સો ફ્રેન્ડ્સ, આપણી પાસે એસન્ટ એક્સિડન્ટ થયેલી આવી છે અને અમારી સાથે જયરાજભાઈ જોડાયેલા છે. આપણે પૂછીએ એને. આપણે જોવા ગયા હતા, એ ગાડી છે. એ કસ્ટમરને એમ હતું કે આપણે થોડુંક એસ્ટિમેટ વધારે આપ્યું, પણ ખરેખર બીજા ભાઈને ફોટા મોકલ્યા હતા તો ફોટા ઉપરથી કીધું 60,000 રૂપિયા ઊભી થઈ જશે. આપણે 80,000 થી 90,000 રૂપિયા આજુબાજુનું કોટેશન આપ્યું. તો ભાઈ ગાડી ધોરાજી મૂકી આવ્યા અને 3 દિવસ ગાડી પડી રહી. ત્યાં ગાડી ગઈ ને તો એને એસ્ટિમેટ લાખ ટપી જતું હતું. તો એટલા માટે આપણે કસ્ટમરને કહી છીએ કે તમે છે ને પૂછો પહેલાં 5 જગ્યાએ, પછી કામમાં મૂકો, વાંધો નહીં. અને કામ જોવો એકવાર. આ ક્વાર્ટર પેનલ અહીંથી ચેન્જ કરવાની છે, આખો ટોપ મળી ગયો છે, બધું કમ્પ્લીટ કરવાનું છે અને આખી ગાડી રિપેન્ટ કરવાની છે. કસ્ટમર એવું કહેતા હતા કે સસ્તું સસ્તું સસ્તું, પણ સસ્તું હંમેશા સારું હોતું નથી. આપણે સસ્તું કામ, જુગાડું કામ ને સારું કામ બેય કરી. તમે વિડીયોમાં જોતા જ હોય ને કે સારું કામ એટલે કે ધારો કે દરવાજો રિપેન્ટ કરવાનો છે તો હેન્ડલ ખોલી લેતા હોય, અહીંની ઉપરની પટ્ટી ખોલી લેતા હોય, બધું ઓપન કરી લેતા હોય. અને થોડુંક સસ્તું કસ્ટમર કરવા જાય તો એમને કલર લાગે, કલરની ક્વોલિટીમાં હાથી ગોળાનો ફેર પડે, ઘણી ખરી વસ્તુ હોય છે. કસ્ટમરની રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે કામ મળે. હા, એવું નહીં કે ખાલી મોંઘું જ કરવું. સસ્તું થાય, મોંઘું થાય, જેવું તમે કરો એવું થાય એમ. અત્યારે આમાં આપણે આ ડેકી કરવાની છે, પછી પાછળની ક્વાર્ટર પેનલ કરવાની છે, ઓલી સાઈડના 2 દરવાજા છે, આવી જવાય. અહીંયા ક્યાંક કાચ નાખવાનો છે નવો. આ સાઈડની ક્વાર્ટર પેનલ પણ કરવાની છે, ડેકીનો ખૂણો છે, આખું કરવાનું છે. દરવાજો છે, આ સાઈડનો દરવાજો છે. અહીંયા ઉપરની પારી છે, ઉપરની થાંભલી છે, એ પણ આપણે કમ્પ્લીટ કરવાની છે. આગળનું જે આ ફેન્ડર છે તમે જોઈ શકો છો, આગળનું ફેન્ડર પણ કરવાનું છે અને આ સાઈડનો દરવાજો પણ કરવાનો છે. દરવાજો આઈ થિંક ચેન્જ કરવાનો હશે. આ છે ને આપણે બાજુવાળા રામ પાઇપના કારીગર છે, એ કે મારા વિડીયોમાં આવું છે. મેં કીધું આવી જાવ તમે. પંકજભાઈ છે, પંકજભાઈ પટેલ. શું કેવું તમારું એસન્ટને જોઈને? ગાડી રિપેર થઈ જશે? કેવી હાલત છે ગાડીની? ખરાબ છે, થઈ જાય. આપણે કામ કરી જ છીએ આ બધું. પ્રોપર બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં થઈ જશે ને ગાડી? હા, પ્રોપર જેવી હશે એવી જ થઈ બની જશે આપણી પાસે. હશે એના કરતાં પણ સારી થાય. સો ઓકે ફ્રેન્ડ્સ, હવે આજની તારીખની અંદર જ આ ગાડીનું કામ ચાલુ થઈ જશે. તો વિડીયોમાં બન્યા રહેજો ગાડીનું ફાઇનલ રિઝલ્ટ જોવા માટે. આ દરવાજો નવો નાખવાનો છે, ટૂંકમાં સેકન્ડ હેન્ડ. આ રિપેર થશે. આ થાંભલી બેહી ગઈ છે, આ ક્વાર્ટર પેનલ બેહી ગઈ છે. અહીંયા આવી જાવ, આ પડખું બેહી ગયું છે. ગાડી ફાઇનલ થઈ જ જાય. કેટલી તારીખ? 8 તારીખે. 3 દિવસમાં ગાડી ફાઇનલ કરવાનું કહે છે. જોવો અમારા મિસ્ત્રી કેવા છે. કહેવા નહીં, ખાઈ જવા વાળા બધું. હાઈરો મને કામ કરાવે છે. કરાવવું જ નહીં. આ ભાઈએ આપણે વેરના લઈને જોવા ગયા હતા ને આપણે, આ ભાઈએ પેલા બીજે મુકાવી હતી. એસ્ટિમેટ યાર બહુ એટલે બહુ ઊંચું આવતું હતું અને આ ભાઈને એની જૂની યાદો જોડાયેલી હતી. પેલી ગાડી છે આ એની. આ જોવો પોઝિશન. હા, અડધી પૂરી કરો. દેવું હોય તો આવો ને, તો હું નહીં હોય તો પછી બીજા ભાઈ. આ સાઈડનો ફ્રન્ટ સાઈડનો દરવાજો પણ આપણે કાઢી લીધેલ છે અને અત્યારે હવે ડેકીને ખોલવાનું ચાલી રહ્યું છે. જેમ જેમ ખુલતું જાય છે એમ ઘણું નવું કામ બહાર નીકળતું જાય છે. જે વધારાનું કામ જે આપણે ખ્યાલ પણ નહોતો એ કામ અત્યારે નવું બહાર નીકળતું જાય છે. ગાડી ફૂલ ડેમેજ છે. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે બેક સાઈડની ડેકી છે એ ડેકી પણ કાઢી લેવામાં આવી છે. અત્યારે ઇનસાઇડર બધું પ્લાસ્ટિક બધું બહાર કાઢવામાં આવે છે અને આખી જનરલ ગાડી કરવાની છે. તમે જોઈ શકો છો, જાદુ મંતરની જેમ પુઠ્ઠાના ઘા કરે અમારા સુનિલભાઈ. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એસન્ટની અંદરથી સિટિંગ ને બધું બહાર કાઢી નાખવામાં આવ્યું છે. અંદરના પડિયા પણ બહાર કાઢી નાખવામાં આવ્યા છે. આટલા પડિયા નીકળ્યા છે અંદરથી અને હજી અંદરથી અલગ બધું બહાર નીકળે છે. ઉપરનું ટોપ ખોલવાનું કામ ચાલુ છે અત્યારે. તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો ઉપર ટોપની હાલત. અમારા સુનિલભાઈ અત્યારે કામમાં પડ્યા છે પૂરેપૂરા. બોલી
આ જો આ એક્સિડન્ટ થયો હતો અહીંયા દબી ગયો હતો એટલે તૂટી ગયો છે આ વસ્તુ. આ બધીમાં મારું તો જો હે ને મિક બિલ્ડિંગ આ ખોલે એમ નથી ભાઈ ડેશબોર્ડ ગાય એટલે જાલી નો હાલે. આપણે એસન્ટની અંદર પ્લેટ મારવામાં આવે છે અત્યારે. રાહુલભાઈ અને સાગરભાઈ અત્યારે આપણી પાસે આવી ગયા છે. આપણે એસન્ટનો ગ્લાસ ઉતારવાનો છે. તમે જોઈ શકો છો આ કોર્નરમાંથી ગ્લાસ આપણે ફૂટી ગયો છે. આ ગ્લાસ ફૂટી ગયો છે. આ ગ્લાસ આપણે નવો નાખવાનો છે એટલે આપણે ગ્લાસ ઉતારવાનું કામ ચાલુ છે અત્યારે. તમે જોઈ શકો છો. હતું એ પ્લેટ મારીને આખું લાઈન લેવલ લેવામાં આવી ગયું છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અત્યારે આપણે એસન્ટનો આ પાર્ટ આપણે કમ્પ્લીટ કરી દેવામાં આવ્યો છે. આખી બોડી લેવાઈ ગઈ છે. આગળની થાંભલી પણ લેવાઈ ગઈ છે. તમે જોઈ શકો છો. અહીંથી આખો પાર્ટની અંદર તો તમે જોયું હશે વિડીયોની અંદર ને અત્યારે હવે તમે જોઈ શકો છો કમ્પ્લીટ થઈ દેવામાં આવ્યું છે. તાજી ફૂટપારી છે આપણે આખી નવી નાખવાની છે. તમે જોઈ શકો છો એના ગોળાઈ પણ નવી નાખવાની છે. આ પાર્ટ છે જે આપણે નવો ફિટ કરવાનો છે અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા કે આપણે નવું ફિટ કરવાનું છે અને નીચેની ફૂટપારીથી લઈને અહીંયા બધું આખું ફિટ થશે. રેડી ને નવી ફૂટપારી ફિટ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો ફાઇનલ ટચિંગ બાકી છે.
છે.